Krishna Hare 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 Rama Hare Rama Hare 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 Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare
हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। स्वागत है आप सर्वनु श्री श्री राधा गोविंद मंदिर इस्कॉन। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा। वेलकम एवरीबॉडी नु स्वागत है। हरे कृष्णा। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। श्री गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 I told you action. ओम नमो नहीं फास्ट द्वैपायनो ना फास्ट एक्शन पच मैंने याद है कितनी यम प्रव्रजन्तमनुपेतपेतकृत्यं द्वैपायनो विरखातर्हाजुहाव। डबल का 135 पुत्रेति तन्मयतया तरवो विनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयता तरवो विनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलः श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितिशतां तमोऽन्धम्। यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितिवर्षतां तमोऽन्धम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्।
संसारिणां करुणयाः पुराणगुह्यम् व्याससूनुपयामि गुरुमुनीना नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जय मुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां कथा कृष्ण पुण्यश्रवणकीर्तनः विधीयन्तः स्तोह्यभद्राणि विधुनोति सुरीत्सताम् हृदयान्स्तोहभद्राणि विधुनोति सुरेक्षताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु भागवति सेवया अति उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. શું કરવાથી? શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી, નિત્ય સેવન કરવાથી, એવરી ડે. યસ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. અવાજ આવે છે પ્રભુજી? હરે કૃષ્ણ. ક્લિયર ક્લિયર. હા, જ્યોતિ વડગામા માતાજી, હીર પટેલ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, દર્શના રાજગુરુ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, ગોરીનાથ પ્રભુજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, પૂનમ મંડલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જલ્પા મકવાના માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, निर्मला माताजी, अमिता रावल माताजी, चिराग पाठक प्रभुजी, मुकेश प्रभुजी, विजया झाला माताजी, निकिता मोदी माताजी, रजनीकांत प्रभुजी, दिग्नेश त्रिवेदी प्रभुजी, निहल पंचाल माताजी, विनीता पटेल माताजी, हेमा राजगुरु माताजी, आयुषी माताजी અને નૈનેશ પ્રભુજી. ટોટલ 33 છે પ્રભુજી. 33. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. That is very important. We every day at least use 1.5 hour to 2 hour time to chant Hare Krishna. And that also if we do in the morning, best. કારણ કે સવારનો સમય એવો છે કે સમગ્ર જગત જે છે આપણી ઉપર આક્રમણ નથી કરતું. ઇનફેક્ટ આપણા પોતાના વિચારો પણ આપણી ઉપર આક્રમણ નથી કરતા. ચાલુ બીજા દિવસ જેમ જેમ સૂર્ય ઉપર ચડતો જાય અને ઢળતો જાય એમ એમ આપણે બીજી ઘણી બાબતો ઉપર આપણું મન ખેંચાતું હોય છે. પણ સવારનો સમય એવો છે કે જ્યારે આપણે એકાગ્ર રીતે ભગવત ભક્તિ કરી શકીએ છીએ. બેસ્ટ ટાઈમ. કારણ કે ઘણા બધા ભક્તો કરતા હોય ને એટલે એની અસર, એની ઇફેક્ટ આપણને મળે. પ્રભુપાદના શિષ્યો બધા હરિદાસ ઠાકુર વિશે ખૂબ કહે છે કે હરિદાસ ઠાકુર જે છે એ કેવી રીતે રોજના 3,33,333 એટલા બધા જપ કરી શકતા હતા. રોજની 192 માળા. હાઉ they can do? Not all can do. Not all can do. એમના ઉદાહરણથી આપણે ધ્યાન રાખવું જોઈએ, અથવા તો આપણે ક્યારે ભૂલવું ના જોઈએ કે શ્રી કૃષ્ણજી કોઈ પણ જીવની જીવ ઉપર અવતાર લઈ શકે છે. કોઈ પણ જીવની જીવ ઉપર.
ગમે તેવો વ્યક્તિ હોય પણ એની જીભ ઉપર શ્રી કૃષ્ણજી અવતાર લઈ શકે છે. એવું નહીં કે 5000 વર્ષ પહેલા લીધો હતો. અને જ્યારે એ અવતાર લે ત્યારે જ એ વ્યક્તિ જે છે એ શુદ્ધ નામ લઈ શકે, પ્યોર નેમ જેને કહેવાય ને. અને નામ પ્રભુ જે છે અથવા નામ જે છે એ પોતાને પ્રકટ કરે છે જ્યારે એ પોતે જે ભક્ત હોય છે, જે જપ કરતો હોય છે, એના સેવા ભાવથી એ પ્રસન્ન થાય છે ત્યારે નામ પ્રભુ પોતાને પ્રકટ કરે છે. એટલે આપણો પ્રયત્ન સતત શું હોવો જોઈએ કે આપણે આપણો સેવા ભાવ જે છે એ વધારે ને વધારે પ્રદીપ્ત કરીએ. તો એવું બની શકે કે આપણે ક્યારેક નામ પ્રભુને ખુશ કરી શકીએ અને એ ખુશ થાય તો પોતાનું ઐશ્વર્ય પ્રગટ કરે. હરિદાસ ઠાકુર જે હતા એ 24 કલાક એટલા માટે લઈ શકતા હતા કે સાક્ષાત શ્રી કૃષ્ણ એમના જીવ ઉપર અવતર્યા હતા, બીજું કોઈ ન લઈ શકે. અને હરિદાસ ઠાકુર એવી રીતે નતા કરતા કે આ મારું કર્તવ્ય છે, ડ્યુટી છે. એ રિયલી જેને કહેવાય કે સેવા ભાવ સાથે નામ સેવા કરતા હતા. ખેંચાઈને નહીં કે ક્યારે પૂરી થઈ જાય એવી રીતે નહીં. એમને બિલકુલ સ્ટ્રગલ જ નથી, ઝીરો સ્ટ્રગલ. જાગતા રહેવાની નહીં તો આપણે તો 24 કલાક જાગવાનું કોઈ કહેતો ઇટ્સ વેરી ડિફિકલ્ટ. એમને કોઈ સ્ટ્રગલ જ નથી કારણ કે નામ પ્રભુના પ્રેમમાં હતા. તો આપણે પણ એ રીતે જપ કરવા જોઈએ. અને શ્રીમદ ભાગવતમ પણ ભગવાનનો સાહિત્યિક અવતાર છે અને આપણે એના પર જ્યારે શ્લોકા બોલીએ, એના શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ વાંચીએ ત્યારે આપણે એ ભાવથી કરીએ કે વી વોન્ટ ટુ સર્વ યુ. શ્રીમદ ભાગવતમ જે છે એની આપણે સેવા કરવા માંગીએ છીએ તો ચોક્કસ આપણા ઉપર એવી કૃપા અવતરી શકે કે જે પરીક્ષિત મહારાજ ઉપર અવતરી હતી માત્ર શ્રવણમ કરવાથી. So we have to hear very attentively and submissively. So let us start today. Srimad Bhagavatam, Pratham Skand, 11mo અધ્યાય. And I think we are going to start 26. Let me see. Hare Krishna, Hare Krishna. Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Hare Hare. 24mo શ્લોક. We'll recite together. ભાગવતમના શ્લોકો અદ્ભુત શક્તિશાળી છે તો ખૂબ ધ્યાનથી, ખૂબ સેવાભાવ સાથે આપણે બોલવાનો પ્રયત્ન કરીશું. શ્રીયો નિવાસો યસ્યોરહ પાનપાત્રમ મુખમ દૃશામ બાહવો લોકપાલાનામ આરંગાણામ પદાંબુજમ પ્રિયો નિવાસો યસ્યોરહ પાનપાત્રમ મુખમ દૃશામ બાહવો લોકપાલાનામ આરંગાણામ પદાંબુજામ
श्रियो निवासो यस्योरः श्रीनिवासो यस्योरः पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां बाहवो लोकपालानां आरंगाणां पदाम्बुजम् रंगाणां पदाम्बुजम् एकमात्र ધ્યાન રાખવા વાળો શબ્દ સારંગાણામ છે, બાકી તો બધા સિમ્પલ છે. સારંગાણામ. ઓકે, મહિમાનું ગાન કરનારા ભક્તો. ચાલો પ્રભુજી. શ્રીયો નિવાસો યસ્યોરઃ શ્રીયો નિવાસો યસુરઃ પાનપાત્રં મુખં દ્રશામ પાનપાત્રં મુખં દશામ બાહવો લોકપાલાનાં બાહવો લોકપાલાનાં આરંગાણાં પદામ્બુજમ અંબુજમ श्रियो निवासो यस्योरः निवासो यस्योरः पानपात्रं मुखं द्रसाम् पानपात्रं मुखं दशाम् वाहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् पदाम्बुजम् श्रियो निवासो यस्योरः श्रीयो पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् श्रीयो निवासो यस्योरः निवासो यस्योरः पानपात्रं मुखं दृशाम् पानपात्रं मुखं दृशाम् बाहवो लोकपालानां बाहवो सारंगाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योरः श्रीयो पानपात्रं मुखं
मुखं दृशाम् पानपात्रं मुखं मुखं बहवो लोकपालानां बहवो लोकपालानां तारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योर निवासो यस्योरः पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां बहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् सारंगाणाम्बुजम् बोलो श्रियो निवासो यशोरः श्रियो निवासो यशोरः पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् श्रियो निवासो यशोरा पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् श्रियो निवासो यशोरः श्रियो निवासो यशोरः पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां बहवो लोकपालानां शारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यशोरः श्रियो निवासो यशोरः पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारंगाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योरा श्रियो
पानपात्रं मुखं दशाम् पानपात्रं मुखं दशाम् बाहो लोकपालानां बाहवो लोकपालानां तारङ्गाणां पदाम्बुजम् तारङ्गाणां श्रियो निवासो यशयोरः श्रियो निवासो यशोरः पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां लोकपालानां तारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योरः श्रियो पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योरः श्रियो पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां सारङ्गाणां पदाम्बुजम् पदाम्बुजम् श्रियो निवासो यस्योरः श्रियो निवासो पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां तारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यस्योरः पानपात्रं मुखं दशाम् बाहवो लोकपालानां तारङ्गाणां पदाम्बुजम् तारङ्गाणां पदाम्बुजम् श्रियो निवासो यशोरः
શ્રીયો નિવાસો પાનપાત્રમ મુખમ દશામ બાહવો લોકપાલાનો ગાણમ પદાંબુજમ શ્રીયો નિવાસો યશોર પાનપાત્રમ મુખમ દ્રશામ બાહવો લોકપાલાનામ રંગાણામ પદાંબુજમ શ્રીયો નિવાસો યસ્યોરહં પાનપાત્રમ મુખમ દશામ બાહવો લોકપાલાનામ સારંગાણામ પદાંબુજમ તો કોઈ બોલાવતું હોય ને તો ત્યારે સાંભળવાનું ને પછી બોલવાનું. પ્રભુપાદે આપણને સરસ સિસ્ટમ આપેલી છે. One person will lead, others will follow. So simultaneously we do not decide. Yeah. Hare Krishna. Okay. Shriyah Lakshmina. Shriyah Lakshmina. Nivasah Nivasthan. Nivasthan. Yasya Jena. Jena. Purah Vakshasthal. પાન પાત્રમ પીવાનું પાત્ર. મુખમ મુખ. દશામ આંખો. બાહવઃ હાથ. લોકપાલાનામ લોકપાલોના પ્રશાસક દેવતાઓના. તારંગાણામ મહિમાનું ગાન કરનારા ભક્તોના. પદ અંબુજમ ચરણ કમળ. અનુવાદ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ AC ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવાનનું વક્ષસ્થળ ભાગ્યદેવી લક્ષ્મીનું ધામ છે. જે કાંઈ સુંદર છે તેની પાછળ ભમતી આંખો માટે તેમનું ચંદ્ર સમાન મુખ એ અમૃતનું પાન કરવાનું પાત્ર છે. તેમના બાહુઓ પ્રશાસક દેવતાઓના આધાર સ્થાન છે. અને જે ભક્તો ભગવાન સિવાય અન્ય કોઈ બાબતની કદી વાત કરતા નથી કે ગાન કરતા નથી તેમના માટે તેમના ચરણ કમળ એ આશ્રય સ્થાન છે. વન્ડરફુલ, વેરી વન્ડરફુલ. યસ, શોભા માતાજી વાંચશો ભાવાર્થ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ.
એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ કે જય. જુદા જુદા વિષયોમાંથી જુદી જુદી જાતનો આનંદ મેળવવા માંગતા લોકોના જુદા જુદા વર્ગો હોય છે. કેટલાક લોકો લક્ષ્મી દેવીની કૃપા શોધતા હોય છે અને તેમના માટે વેદો જણાવે છે કે ચિંતામણી ધામમાં હજારો લક્ષ્મી દેવીએ ખૂબ આદરમાન સાથે ભગવાનની સેવા કરી રહી છે. ચિંતામણી ધામ એ ભગવાનનો દિવ્ય ધામ છે, જ્યાં બધા વૃક્ષ કલ્પ વૃક્ષ છે અને મકાનો બધા પારસમણીના બનેલા છે. ત્યાં ભગવાન ગોવિંદ પોતાના સહજ વ્યવસાય તરીકે સુરભી ગાયોને ચરાવે છે. જો આપણે ભગવાનના દેહ સ્વરૂપથી આકર્ષાઈએ તો આ લક્ષ્મી દેવીના આપમેળે દર્શન થાય. નિરાકરવાદીઓ તેમને શુષ્ક ચર્ચાઓની ટેવને લીધે આવી ભાગ્યદેવીઓને જોઈ શકતા નથી અને જે સુંદર સર્જનથી અંજાઈ ગયેલા છે તેવા કલાકારોએ પૂર્ણ તૃપ્તિ માટે ભગવાનના સુંદર વદનનું દર્શન કરવું એ વધારે સારું છે. ભગવાનનું વદન એ મૂર્તિમંત સૌંદર્ય છે. તેઓ જેને પ્રકૃતિનું સૌંદર્ય કહે છે તે માત્ર તેમનું સ્મિત છે અને તેઓ જેને પક્ષીઓના મધુર ગીત કહે છે તે ભગવાનના મરમર ધ્વનિના દ્રષ્ટાંત છે. બ્રહ્માંડની વ્યવસ્થાનો વિભાગવાર વહીવટી દેવતાઓ સંભાળે છે અને રાજ્યની સેવામાં નાના વહીવટી દેવો હોય છે. તેઓ બીજા હરીફોથી હંમેશા ડરતા હોય છે, પણ જો તેઓ ભગવાનની ભુજાઓનો આશ્રય કરે તો ભગવાન દુશ્મનોના હુમલા સામે તેમનું રક્ષણ કરી શકે છે. રાજ્ય કરતા અગર જોડાયેલો ભગવાનનો વફાદાર સેવક હોય તો તે એક આદર્શ શાસક છે અને સામાન્ય પ્રજાના હિતનું સારી રીતે રક્ષણ કરી શકે છે. બીજા કહેવાતા શાસકો તેમના શાસન હેઠળના લોકોને ભારે દુઃખમાં નાખનારા કાળના પ્રતીકો જેવા છે. શાસકો ભગવાનની ભુજાઓના રક્ષણમાં સલામત રહી શકે છે. દરેક બાબતનું સાર તત્વ પરમેશ્વર જ છે, તેમને સાર કહે છે અને જેઓ તેમના ગુણગાન કરે છે તેમને સારંગ અથવા શુદ્ધ ભક્તો કહે છે. શુદ્ધ ભક્તો હંમેશા ભગવાનના ચરણ કમળ માટે તલસતા હોય છે. કમળમાં એક પ્રકારનું મધુ હોય છે જેનો ભક્તો દિવ્ય આસ્વાદ માણે છે. તેઓ હંમેશા મધની શોધ કરતી મધમાખી જેવા હોય છે. ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયના એક મહાન ભક્ત આચાર્ય શ્રી રૂપ ગોસ્વામીએ આ કમળ મધુ વિશે એક સ્તુતિ ગીત રચ્યું છે. તેમાં પોતાને મધમાખી સાથે સરખાવ્યા છે. હે મારા ભગવાન કૃષ્ણ, હું તમારી સ્તુતિ કરું છું. મારું મન મધમાખી જેવું છે અને તે મધને શોધે છે. તેથી કૃપા કરીને તમારા ચરણ કમળમાં મારા મધમાખી રૂપી મનને સ્થાન આપો. આપના ચરણ કમળ સર્વ દિવ્ય મધના ભંડાર સમા છે. મને ખબર છે કે બ્રહ્માજી જેવા મહાન દેવતાઓ અનેક વર્ષોથી ગહન ધ્યાનમાં બેઠેલા છે, છતાં પણ તમારા ચરણ કમળ નખનો પ્રકાશ પણ જોવા પામતા નથી. છતાં હે અચ્યુત, આવી મારી અભિલાષા છે, કારણ કે તમે તમારા શરણે આવેલા ભક્તો પ્રતિ અતિ દયાળુ છો. હે માધવ, હું એ પણ જાણું છું કે મને તમારા ચરણ કમળની સેવા માટે સાચી નિષ્ઠા નથી, પણ આપ તો અકલ્પ્ય એવા શક્તિના ધામ છો. તેથી જે કરવાનું અશક્ય હોય તે પણ કરી શકો છો. તમારા ચરણ કમળ આગળ સ્વર્ગનું અમૃત પણ ફીકું છે અને તેથી હું તેમના તરફ આકર્ષાયો છું. તેથી હે પરમ શાશ્વત, કૃપા કરીને મારું મન તમારા ચરણ કમળમાં સ્થિર થવા દો કે જેથી તમારી દિવ્ય સેવાનો આસ્વાદ મને અનંતકાળ સુધી મળી શકે. ભક્તોને ભગવાનના ચરણ કમળમાં સ્થાન મળે એટલે તેઓ સંતુષ્ટ થાય છે અને તેમનો સર્વાધિક સુંદર ચહેરો જોવાની તેઓ તમન્ના રાખતા નથી કે તેમની બળવતી ભુજાઓનું રક્ષણ પામવાની આકાંક્ષા પણ સેવતા નથી. તેઓ સ્વભાવે નમ્ર હોય છે અને ભગવાન હંમેશા આવા નમ્ર ભક્તો પ્રતિ પ્રેમાળ વલણવાળા હોય છે. એસી ભક્તિ વેદાંત શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી, બહુ સરસ પરપટ છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શ્રીલ પ્રભુપાદ કી જય. વન્ડરફુલ પરપટ, વેરી વેરી વન્ડરફુલ પરપટ. કેટલાક વિશિષ્ટ લોકો જે છે એ વિશિષ્ટ લોકો ભગવાનના જે દિવ્ય સ્વરૂપના જે શુભ અંગો છે એની ઉપર જેવી રીતે ભમરો
કમળની આસપાસ મંડરાયા કરે ને એમ મંડરાયા જ કરે, છોડતા જ નથી. એનું અહીંયા આગળ વર્ણન છે. અદ્ભુત, બહુ જ અદ્ભુત વર્ણન છે. એકદમ સીધો સ્ટ્રેટ ફોરવર્ડ રસ્તો બતાવી દીધો છે. શ્રીયો નિવાસો યસ્યોરઃ. શ્રીયો એટલે કોણ? તો કે સાક્ષાત મહાલક્ષ્મી. અને યસ્ય ઉર, યસ્યોર એની સંધિ છૂટી પાડો તો યસ્ય ઉર. યસ્ય એટલે કે જેના, ને ઉર એટલે કે છાતી ઉપર અથવા વક્ષસ્થળ પર, જે હંમેશા જેને કહેવાય કે પોતાનું સ્થાન ગ્રહણ કરેલું છે તેવા. આમ જોવા જાવ તો લક્ષ્મીજી કોણ છે? સંસારમાં સૌથી શ્રેષ્ઠ, સૌથી જેને કહેવાય કે વિદુષી, સૌથી વધુ એમ કહેવાય કે બધા જ ધનના માલિક, સૌથી વધુ સૌભાગ્ય વ્યક્તિ, મહિલા વ્યક્તિ એ શ્રી લક્ષ્મીજી છે. શ્રીજી, લક્ષ્મીજી જે કહેવાય. પણ લક્ષ્મીજીએ પોતાનું સ્થાન ક્યાં પસંદ કર્યું છે? ભગવાનના વક્ષસ્થળ. છોડતા જ નથી, જેને કહેવાય કે પેલા ડેરા ડંડા લગાવીને. અને એટલા માટે લોકો ખોટી જગ્યાએ ફાંફા મારતા હોય છે. અને ધન માટે એટલા બધા, લગભગ બધા જ ધન માટે ફાંફા મારે છે. પણ ધન ના જે કહેવાય કે અધિષ્ઠાત્રી જે છે લક્ષ્મીજી, એ લક્ષ્મીજી જેની સેવા કરવામાં લાગેલા છે એમને ભૂલી જાય છે. અને એટલે લક્ષ્મીજી ચંચલા કહેવાય છે, કારણ કે એ ટકતા જ નથી. લક્ષ્મીજી ક્યાં ટકે? જ્યાં આગળ માધવ હોય ત્યાં લક્ષ્મીજી ટકે. બીજે ક્યાંય લક્ષ્મીજી ટકી શકે નહીં. એમને ગમે જ નહીં ને. પોતાના પતિ, પોતાના જેને કહેવાય કે આરાધ્ય એ ના હોય તો લક્ષ્મીજી શું કામ રહે ત્યાં આગળ? એટલે પ્રભુપાદ કહે છે જુદા જુદા વિષયોમાંથી જુદી જુદી જાતનો આનંદ મેળવવા માંગતા લોકોના જુદા જુદા વર્ગો હોય છે. અને ઘણા બધા લોકો લક્ષ્મી દેવીની કૃપા શોધતા હોય છે. અને તેમના માટે વેદો જણાવે છે કે ચિંતામણી ધામમાં હજારો હજારો લક્ષ્મી દેવીઓ ખૂબ આદરમાન સાથે ભગવાનની સેવા કરી રહી છે. કયો શ્લોક છે? ચાલો બ્રહ્મ સંહિતાનો શ્લોક બોલીએ સાથે. બોલો બોલો. લક્ષ્મી સહસ્ર સહસ્રમ સેવ્યમાનમ ભજામી. કેટલો અદભુત શ્લોક છે, કેટલી અદભુત. અને પ્રભુપાદ અહીંયા આગળ એક્ઝેક્ટલી આપણને વર્ણન આપે છે. એક આ શ્લોક છે ને એની આગળ રૂપ ગોસ્વામીની એક પ્રાર્થના છે, એનું પણ આખું બધા જ ચાર કે પાંચ શ્લોક છે, એનું પણ આખું ડિટેલ વર્ણન પ્રભુપાદ અહીંયા આપે છે. પ્રભુપાદ છોડતા નથી ખાલી કે ભાઈ અહીંયા આગળ આ બ્રહ્મ સંહિતાનો આ શ્લોક જોઈ લો. ના, ડિટેલ. ચિંતામણી ધામ. ચિંતામણી ધામ કયું છે? કે જે ધામમાં ચિંતામણી તો એમ કહેવાય કે રસ્તામાં વિખરાયેલા છે, છતાંય કોઈને પડી નથી. અને ત્યાં આગળ લક્ષ્મી સત સહસ્ત્ર. સત એટલે 100, સહસ્ત્ર એટલે 1000. 100 ગુણ્યા 1000 કેટલા થાય? લાખ. લાખો લક્ષ્મીઓ. લક્ષ્મી સત સહસ્ત્ર ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ. લક્ષ્મી સત સહસ્ત્ર, લાખો લક્ષ્મીઓ સતત સંભ્રમ સેવ્યમાન. હા, સંભ્રમ સેવ્યમાન. સંભ્રમ સેવ્યમાન. થેન્ક યુ માતાજી. સંભ્રમ. સંભ્રમ એટલે શું? એમને બીક છે, અરે મારી સેવા છૂટી તો નહીં જાય ને. એ રીતે કેટલું સરસ. લક્ષ્મી સત સહસ્ત્ર સંભ્રમ સેવ્યમાનમ. સંભ્રમ. એટલા અદભુત શબ્દો બ્રહ્માજીએ સિલેક્ટ કર્યા છે. સંભ્રમ. ના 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 ના, અમારી સેવા ના છૂટવી જોઈએ. જયારે આપણે આગળ 10મ સ્કંદમાં જોઈશું કે જયારે ભગવાન રાસલીલા કરતા હોય છે, તો રાસલીલા વખતે લક્ષ્મીજી પોતે અંદર પ્રવેશ નથી કરી શકતા. એમને એમ થાય ઓહો, ભગવાનની આટલી શ્રેષ્ઠમાં અદભુત લીલા ચાલી રહી છે, આઈ એમ નોટ એલાઉડ ટુ એન્ટર. એટલે પોતાની સેવા છૂટી જવાનો એમને બહુ જ ભય હોય છે. કહેવાય છે ને, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કહે છે ને કે ભક્તો કેવા હોય છે? they are always careful and fearful. little that fear is required, that care is required. ના ના, મારી સેવા ના છૂટવી જોઈએ. દાખલા તરીકે આપણી સવારે મંગલા આરતીની સેવા હોય, આપણી જપ કરવાની સેવા હોય, આપણી ભગવાનને તૈયાર કરવાની સેવા હોય, આપણી પ્રીચિંગની સેવા હોય એઝ અ ફેકલ્ટી, એઝ અ ટીચર, આપણી એડમિનની સેવા હોય, આપણી કોહોસ્ટની સેવા હોય, આપણી ટ્રાન્સલેશનની સેવા હોય, જે કોઈ પણ સેવા હોય, રાઈટ, we have to do it with lot of care and somewhat fear.
કે આ છૂટી ના જાય. તો આ લક્ષ્મીજીઓ, લાખો લક્ષ્મીજીઓ જેમનું આદરમાન સાથે સેવા કરે છે, અને આપણે બધા અહીંયા આગળ લક્ષ્મી માટે ફાંફા મારીએ છીએ. કેમ? આપણને ખબર જ નથી કે લક્ષ્મીજી ક્યાં ટકશે, લક્ષ્મીજીને ક્યાં આવવું ગમશે. લક્ષ્મીજીને ક્યાં આવવું ગમે? જ્યાં ભગવાનનું દિવ્ય ધામ હોય ત્યાં આવવું ગમે. પ્રભુપાદ કેટલું સરસ વર્ણન આપે છે. બધા વૃક્ષ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષ એટલે શું? જેની નીચે બેસીને જે કલ્પના કરીએ બધી જ કલ્પના આવિર્ભાવ પામે, તુરંત આવિર્ભાવ પામે. રાઈટ? મકાનો બધા પારસમણીના. આહા, કે ભાઈ પારસમણી શું છે? તો પારસમણી એ છે કે ભાઈ બીજા કોઈ પણ જેને કે ધાતુને સ્પર્શે તો એને સોનાનું બનાવી દે. બધા મકાનો મહેલ મહાલયો જે ગઈકાલે વાત થઈ પારસમણીના બનેલા છે. ગોવિંદ પોતાના સહજ વ્યવસાય તરીકે સુરભી ગાયોને ચરાવે છે. સુરભી ગાયો કેવી છે? જેને કહેવાય કે અમૃત સમાન દૂધ આપે છે. જોઈએ તેટલું આપે છે અને જોઈએ ત્યારે આપે છે. ભગવાનને બીજો કોઈ બિઝનેસ નથી. there is no other business just to entertain himself and his eternal associates. That's the only business he has. જો આપણે ભગવાનના દેહ સ્વરૂપથી આકર્ષાઈએ તો આ લક્ષ્મી દેવીઓના આપમેળે દર્શન થાય. We need not to, wonder here and there, અહીંયા ને ત્યાં આ ને તેને, પેલું કરીએ તો પૈસા મળે ને પેલું કરીએ તો ભાગ્ય દેવીના આશીર્વાદ થાય ને આમ થશે ને તેમ થશે. Not required at all. ખાલી શું ઉત્પન્ન કરવાનું છે? આપણું જે સુસુપ્ત આકર્ષણ છે, ભગવાનની જેને કહેવાય દિવ્ય દેહ પ્રતિનું આકર્ષણ છે, તો આપમેળે લક્ષ્મીજીના તો દર્શન ઇઝીલી થાય. સુદામા જે ગયા હતા તો સુદામાજી કઈ લક્ષ્મીજીના દર્શન કરવા ગયા હતા? એ તો ભગવાન માધવ શ્રી કૃષ્ણજીના દર્શન કરવા ગયા હતા. અને સાક્ષાત મહાલક્ષ્મી એવા રૂકમણીજી એમને ચામર ઢોળે છે. ભગવાન એમને સૌથી પહેલા તો કહે છે જગ લઈ આવો. બધી મહારાણીઓ એકદમ જેને કહેવાય ને કે મોંમાં આંગળા નાખી દે કે ઓહો આ કેવા ભક્ત છે ભગવાનના, કે ભગવાન જે છે એમની સેવામાં અમને બધાને જોતરી દે છે અને પોતે જોતરાઈ ગયા છે. એ પાણી રેડે છે, ભગવાન ચરણ પ્રક્ષાલન કરે છે. એમને અદભુત પ્રકારના જેને કહેવાય પકવાન આપે છે, અને એમને બાજુમાં જેને કહેવાય કે મહાલક્ષ્મી પોતે એવા રૂકમિણીજી ચામર ઢોળે છે. that's the બ્યુટી. પ્રભુપાદ અહીંયા સમજાવે છે કે તમે આ બધું આમ તેમ કેમ ફાંફા મારો છો? નિરાકારવાદીઓ ને ભાગ્યની દેવીઓ દેખાતી નથી, પરંતુ ભગવાનના સુંદર વદનનું દર્શન કરવું એ બધા માટે ખૂબ સારું છે. એટલા માટે વી હેવ ટુ ડેવલપ, વી હેવ ટુ કલ્ટિવેટ ધેટ ટેસ્ટ. ધીરે ધીરે આ ટેસ્ટ ડેવલપ કરવો જોઈએ. હા, ભગવાન આપણે છેલ્લા તમે જુઓ તો 3-4 શ્લોકથી એ જ ઉપર ફોકસ થઈ રહ્યું છે. દ્વારિકાવાસીઓ ભગવાનના જે એટર્નલ એસોસિએટ છે, શાશ્વત પાર્ષદો છે, એમની પાસે આ ગુણ છે, અને આપણે એ ગુણનો વિકાસ કરવાનો સતત પ્રયત્ન કરવો જોઈએ. મોટા ભાગના લોકો પાસે આ દ્રષ્ટિ હોતી નથી. જેમ જેમ આપણે આ ભાગવતમ વાંચીએ, આપણો શાસ્ત્ર ચક્ષુ જે છે એનો વિકાસ થાય. પ્રભુપાદ શું કરે છે? પ્રભુપાદ આટલો મોટો ભાવાર્થ શું કામ આપે છે? પ્રભુપાદ આપણા એ શાસ્ત્ર ચક્ષુ વિકાસ કરવા માંગે છે, જે અત્યારે બંધ છે એકદમ. એટલે આપણને એ અદ્ભુતતા, એ દિવ્યતા, એનો આસ્વાદન થતું નથી. પ્રભુપાદ કહે છે ખોલો, આંખો ખોલો, જુઓ કેટલું એ દિવ્ય છે. ભગવાનનું સ્વરૂપ છે એ દિવ્ય છે. ઇટ ઇઝ નોટ મટીરિયલ, ભૌતિક નથી. ભગવાનનું વદન એ મૂર્તિમંત સૌંદર્ય છે. જેને પ્રકૃતિનું સૌંદર્ય કહે છે તે માત્ર તેનું સ્મિત છે. હરિ બોલ. જેને પક્ષીઓના મધુર ગીત કહે છે તે ભગવાનના મર્મર ધ્વનિના દ્રષ્ટાંત છે. દ્રષ્ટાંત એટલે એક્ઝામ્પલ ખાલી. ભગવાનનો ધ્વનિ તો અદ્ભુત છે. અને પ્રભુપાદ આગળ આપણને સમજાવે છે. બહુ જ મોટું આમાં કોન્સોલેશન છે. આપણને બહુ જ આશ્વાસન છે, ઘણું મોટું આશ્વાસન છે. બ્રહ્માંડની વ્યવસ્થાનો વિભાગવાર વહીવટી દેવતાઓ સંભાળે છે, એડમિનિસ્ટ્રેશન, રાઈટ. અને રાજ્યની સેવામાં નાના વહીવટી દેવો હોય છે, તેઓ બીજા હરીફોથી હંમેશા ડરતા હોય છે. જો તેઓ ભગવાનની પૂજાઓના આશ્રય કરે તો ભગવાન દુશ્મનોના હુમલા સામે તેમનું રક્ષણ કરી શકે છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. બધા જ દેવી દેવતાઓ જે છે એ ભગવાનની પૂજાઓમાં રક્ષણ પ્રાપ્ત કરે છે. દે આર ગેટિંગ પ્રોટેક્ટેડ. લોકોને એવું લાગે કે ભાઈ, કારણ કે શું છે કે હજી ક્લેરિટી, ભાગવતમ, ભગવદ્ ગીતા આ બધાનો સ્ટડી ના કર્યો હોય ને તો મનમાં બહુ બધી શંકાઓ હોય. શ્રદ્ધા તો હોય, જેવી રીતે આપણે ભગવદ્ ગીતામાં ભણીએ છીએ ને, 3 પ્રકારની શ્રદ્ધાઓ હોય છે. કયા 3 પ્રકારની શ્રદ્ધા હોય છે? સત્વ, રજસ ને તમસ. તો મોટા ભાગના લોકો શ્રદ્ધા ધરાવે છે, પણ શ્રદ્ધાની જે મૂડી છે, મૂડી કહેવાય ને, તો
આપણી મૂડી છે, એ મૂડીનું ઇન્વેસ્ટમેન્ટ અલગ અલગ જગ્યાએ કરે. આ દેવ, આ દેવી દેવતા, અહીંયા ત્યાં બાબા છે, ફલાણા છે, ઠીકણા છે. અરે અહીંયા આગળ નહીં કરીએ તો અહીંયા આરતી દીવો નહીં કરીએ તો અહીંયા આગળ એ નાખુશ થઈ જશે, અહીંયા નહીં કરીએ તો આમ થશે. બટ they do not understand. એ બધા ખુશ થાય છે ને એ બધાને સુખ અનુભવાય છે જ્યારે આપણે ભગવાનને ભજીએ છીએ. કારણ કે એમને પ્રોટેક્શન મળે છે, એમને પ્રોટેક્શન ભગવાનની બાહુમાં મળે છે. જો દેવી દેવતાઓને ભગવાન પ્રોટેક્ટ કરી શકતા હોય તો વી કેન ઇમેજિન આપણું તો કેટલું મોટું રક્ષણ છે. પ્રભુપાદ કહે છે, ઇફ યુ ચેન્ટ હરે કૃષ્ણ, ઇફ યુ ટ્રાય ટુ સર્વ કૃષ્ણ, યુ ડોન્ટ નો યુ આર ગેટિંગ ધ બિગેસ્ટ પ્રોટેક્શન ઓફ ધ યુનિવર્સ. મોટામાં મોટું રક્ષણ છે આપણી પાસે, આપણને કલ્પના નથી. વી આર હાઈલી પ્રોટેક્ટેડ. એક વખત જો આપણે એ જેને કહેવાય ને કે શરણાગતિ ગ્રહણ કરીએ, જેટલા માત્રામાં ગ્રહણ કરીએ એટલી માત્રામાં આપણે નિશ્ચિંત થઈએ છીએ. ભગવાનના ભક્તો બિલકુલ જેને કહેવાય ચિંતામાં નથી હોતા. દે આર ઓલવેઝ જોયફુલ. વાય? રાખે કૃષ્ણ મારે કે, મારે કૃષ્ણ રાખે કે. તો ભગવાન જયારે રક્ષણ કરવા વાળો હોય, કોણ આંગળી પણ અડાડી શકે? અને પ્રભુપાદ અહીંયા આગળ કહે છે, શુદ્ધ ભક્તો હંમેશા ભગવાનના ચરણ કમળ માટે તરસતા હોય છે. ધીસ ઇઝ ધ બેસ્ટ ઓફ ધ બેસ્ટ ઓફ ધ બેસ્ટ ક્વોલિટી. લાસ્ટ તમે જુઓ, પહેલા વર્ણન કર્યું કે ભગવાનના મુખ કમળનું વર્ણન કર્યું, ભગવાનના બાહુનું વર્ણન કર્યું. અલગ અલગ કોણ કોણ લોકો એમના લક્ષ્મીજી એમના વક્ષસ્થળ પર, દેવી દેવતાઓ એમના હાથોમાં, પણ ભક્તો they have got the best of the best. ભગવાનના ચરણ કમળ માટે તલસતા હોય છે. કમળમાં એક પ્રકારનું મધુ હોય છે જેનો ભક્તો દિવ્ય આસ્વાદ માણે છે. મધની શોધ કરતી મધમાખી જેવા હોય છે. ગૌડી વૈષ્ણવ સંપ્રદાયના મહાન આચાર્ય શ્રી રૂપ ગોસ્વામી આ કમળ વધુ વિશે એ સ્તુતિ ગીત રચ્યું છે. અને પ્રભુપાદ આખું એનું ટોટલ ટ્રાન્સલેશન આપે છે કે હે મારા ભગવાન કૃષ્ણ, હું તમારી સ્તુતિ કરું છું. મારું મન મધમાખી જેવું છે, તે મધને શોધ છે. કૃપા કરીને તમારા ચરણ કમળમાં મારા મધમાખી રૂપી મનને સ્થાન આપો. આપણે આગળ પણ જોયું છે, પ્રભુપાદે આપણને શીખવાડ્યું છે, જ્યારે આપણે મંદિરમાં ભગવાનના દર્શન કરીએ, આપણા ઘરે પણ દર્શન કરીએ, ફોટોના પણ દર્શન કરીએ, આપણે શેનાથી ક્યાંથી શરૂઆત કરવી જોઈએ? ભગવાનના સરસ સુંદર મુખ કમળથી. હા, બેસ્ટ. એ જે છે આપણા શાસ્ત્ર ચક્ષુ વિકસ્યા તો આપણને ખબર પડે. બીકોઝ ધેટ ઇઝ ધ પ્લેસ વેર ઓલ ડિવોટીઝ વોન્ટ ટુ ફોકસ. આપણો દાસ્ય ભાવ પણ ક્યારે આવે? આપણે ચરણ કમલથી સેવા કરતા હોઈએ તો. અને કોઈ એમ કે ચરણ કમલથી સેવા કરીએ પણ ભગવાન આપણને જોશે નહીં તો? ના, ભગવાનની દરેક ઇન્દ્રિયનું કાર્ય કરે છે. ભગવાન ચરણ કમળમાં જે એમનો નખ છે અંગૂઠાનો, ત્યાંથી પણ એમને દ્રષ્ટિ છે, આપણને જોઈ શકે છે અને આપણને જોવે છે. રાઈટ? He can do anything and everything with any of his senses. So ચરણ કમલને જોવાથી એવું નથી કે આપણે બીજું કશું ચૂકી જવાના છીએ. અને શરૂઆત ત્યાંથી કરવાની, પછી ધીમે ધીમે ઉપર જવાનું પ્રભુપાદે શીખવાડ્યું છે. અને એટલા માટે અહીંયા આગળ કહે છે કે બ્રહ્માજી જેવા મહાન દેવતાઓ અનેક વર્ષોથી ધ્યાનમાં બેઠેલા છે, પણ તમારા ચરણ કમલના નખનો પ્રકાશ પણ જોવા પામતા નથી. હે અચ્યુત, મારી એવી અભિલાષા છે, કારણ કે તમે તમારા શરણે આવેલા ભક્તો પ્રત્યે અતિ દયાળુ છો. હે માધવ, હું એ પણ જાણું છું કે મને તમારા ચરણ કમલની સેવા માટે સાચી નિષ્ઠા નથી. જુઓ, ધીસ ઇઝ અ ગ્રેટ કન્ફેશન. રૂપ ગોસ્વામી મહારાજ એ શ્રી રાધાકૃષ્ણની સેવામાં એમ કહેવાય કે મંજરી છે. રાઈટ? શાશ્વત સેવક છે. કયા મંજરી છે એ રહ્યા? રૂપ ગોસ્વામી મહારાજ રૂપ મંજરી છે. અને છતાં એ શું કહે છે? મને તમારા ચરણ કમલની સેવા માટે સાચી નિષ્ઠા નથી. વાવ! ભક્તોનું કેટલું બધું જેને કહેવાય કે વિનમ્રતા હોય છે. અને કૃષ્ણ લવ્સ ધીસ. આપણે પણ આવી વિનમ્રતા કેળવીએ એવી આપણને ઈચ્છા જાગે. જેમ જેમ આપણે આવી પ્રાર્થનાઓ, શું કામ પ્રભુપાદ વર્ડ ટુ વર્ડ પ્રાર્થના અહીંયા આગળ એક શબ્દ એડ કર્યો છે? કેમ? આપણામાં પણ એવું સિંચન થાય કે આવી વિનમ્રતા મારામાં આવે કે મારામાં નિષ્ઠા જ નથી. પણ તમે કેવા છો? અકલ્પ્ય શક્તિના ધામ છો. જે કરવાનું અશક્ય હોય તે પણ કરી શકો છો. તમારા ચરણ કમળ આગળ સ્વર્ગનું અમૃત પણ ફીકું છે. આપણને તો ખ્યાલ નથી, પણ એમને એ અમૃત મળ્યું છે એટલે એમને ખબર છે. અને હું તેમના તરફ આકર્ષાયો છું. હે પરમ શાશ્વત, કૃપા કરીને મારું મન તમારા ચરણ કમળમાં સ્થિર થવા દો. તમારી દિવ્ય સેવાનો આનંદ. એકચ્યુઅલી ચરણ કમળમાં સ્થિર થવું એટલે શું? દાસ્ય ભાવ. તમે બીજા કોઈ અંગમાં સ્થિર કરો તો that ભાવ ચેન્જીસ. લાઈક વક્ષસ્થળ છે તો લક્ષ્મીજીના એ પ્રિય છે અને એ લક્ષ્મીજી એમના પ્રિયા છે. રાઈટ? તો એ માધુર્ય ભાવ
ટુ સમ એક્સટેન્ટ આવી ગયો, પણ ચરણ કમળ એટલે પ્યોર, જેને કહેવાય કે દાસ્ય ભાવ, એટલે કે તમારી દિવ્ય સેવાનો આસ્વાદ મને અનંતકાળ સુધી મળી શકે, અનંતકાળ સુધી, એવું નહીં ટેમ્પરરી. ભક્તોને ભગવાનના ચરણ કમળમાં સ્થાન મળે એટલે તેઓ સંતુષ્ટ થાય છે. તેમનો સર્વાધિક સુંદર ચહેરો જોવાની તેઓ તમન્ના રાખતા નથી. પ્રભુપાદ આપણને બધાને આ જેને કહેવાય ઇન્ડ્યુસ કરવા માંગે છે, કારણ કે મોટે ભાગે લોકો જાય આમ મોડું જોઈ લીધું આવતા રહ્યા. નહીં, પ્રભુપાદ કહે છે કે ઇનફેક્ટ વિશ પણ નહીં, તમન્ના પણ નહીં, બળવતી ભુજાઓનું રક્ષણ પામવાની પણ આકાંક્ષા નથી. ચૈતન્ય મહાપ્રભુનું છે ને, મમ જન્મની સ્વરે ખાલી જગ્યા પૂરો મમ જન્મની સ્વરે, એટલે પ્રોટેક્શન જોઈતું જ નથી, ભલે મારા અનેક જન્મો થાય, નો પ્રોબ્લેમ, મને ખાલી તમારી ભક્તિ આપો. એ શીખવાડવા માટે શ્રી કૃષ્ણજી પોતે આવ્યા ચૈતન્ય મહાપ્રભુ બનીને. સ્વભાવે નમ્ર હોય છે ભગવાન, તો આવા નમ્ર ભક્તો પ્રતિ પ્રેમાળ વલણવાળા હોય છે. વોટ અ ગ્રેટ પર્પટ હે ને. ચાલો, વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ નામ ભાવની સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે રામ, રામ હરે હરે, હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હા, અમરીશ પ્રભુ, પાર્થ પ્રભુજીએ કરેલી છે. પાર્થ પ્રભુએ સુદામા સેવા કરી છે, બરાબર ને? તો આપણે બધા પ્રાર્થના કરીશું કે પાર્થ પ્રભુને શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં પ્રેમ મારી બેકગ્રાઉન્ડમાં અવાજ આવે. હરે કૃષ્ણ હરે